કહ્યું અને રમેશજી જેમ સુરત શહેર અને અંદર અમે લોકસભાના સત્ર પત્યા પછી આપ સૌને મળતા હોઈએ છીએ. આપણા માધ્યમથી સરકારમાં થયેલી કામગીરીની માહિતી આપતા હોઈએ છીએ અને જે રીતે લોકોની અપેક્ષા છે તે પરિપૂર્ણ કરવા માટે અમે હંમેશા તત્પર હોઈએ છીએ. આ વખતે ખૂબ સરસ રીતે જેને કહી શકાય કે 100% ને બદલે 128% જેટલું લોકસભાનું સત્ર ચાલ્યું. 11 જેટલા મહત્વના સુધારાઓ થયા, બિલો રજૂ થયા. આમ તો એવું હોય છે કે 2014 અને અંદર નરેન્દ્રભાઈએ પ્રધાનમંત્રી બન્યા પછી ઘણા બધા બિલો રજૂ કર્યા પણ રાજ્યસભામાં મંજૂર ન હોવાને કારણે એ જૂની પ્રોપર્ટી ગણાય અને લેફ્ટ થઈ જાય એટલે નવેસરથી પાછા રજૂ કરવા પડ્યા અને પછી એના ઉપર ચર્ચા વિચારણા થાય. આમ તો મોડે સુધી સત્ર ચાલ્યા. માન્ય ગૃહમંત્રી અમિતભાઈ દ્વારા જે બિલ રજૂ થયું અને એના સાથે જે હર્ષ અને આનંદ અમને સૌને થયો છે એટલે લોકોની અપેક્ષા પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે રીતે પ્રજાલક્ષી કામો થઈ રહ્યા છે એટલા સુધારાઓ પણ થયા. અર્થતંત્રને ખૂબ સારી રીતે આગળ વધારવા માટે જીએસટી લાગુ કર્યા પછી પણ થયેલા કેટલાક સુધારાઓને વધુ સારી રીતે રજૂ કરીને નિર્મલાજીએ પણ જવાબ આપ્યા. જે મોસમની વાત આવે છે એટલે કે આપણે ત્યાં ક્લાઇમેટ ચેન્જની જે અસરો થાય છે એને કારણે મોડે સુધી વરસાદ રહ્યો અને એને કારણે પાક ઉપર નુકસાન થયું તો એની પણ એક ચર્ચા ઓનલાઈન થીમ પર થઈ અને એના કૃષિમંત્રીશ્રીએ નરેન્દ્રસિંહ તોમારે એના પર જવાબ આપ્યા. કારણ કે દેશના ખેડૂતોને સમૃદ્ધ બનાવવા માટે એની આવક બમણી કરવા માટે જે રીતે 6,000 રૂપિયાના ખાતામાં આકસ્મિક ફંડ જે જમા થયું છે અને ત્યાર પછી વીમા કંપનીઓ દ્વારા થતા નુકસાનના સર્વે અને એના થી થતા ફાયદા અને ગેરફાયદા બંનેની વાતો ત્યાં ચર્ચા વિચારણાને અંતે રજૂ થઈ અને ખૂબ સરસ રીતે લોકસભાની અંદર લોકસભા અને રાજ્યસભા બંનેની અંદર જે કંઈ બિલો પાસ થયા એના વિશેની માહિતી તમે લેખિતમાં પણ આપી છે. આના સિવાય જે રૂટીન અમારા કામ હોય છે પ્રશ્નની અંદર પ્રશ્નોત્તરી થતી હોય છે તેના વિશેની પણ માહિતી મળી. આ વખતે એક સંવેદનશીલ મુદ્દો મારા ધ્યાનમાં પણ એવો આવ્યો કે કલર બ્લાઇન્ડ છોકરાઓ યુવક યુવતીઓની સંખ્યા વધતી જાય છે કે લગભગ 100ની અંદર 2-5 છોકરાઓ આપણા ધ્યાનમાં આવે છે કે જેને પોતાના અંદર રહેલી આ ખામી ખબર નથી હોતી પણ જ્યારે સરકારી નોકરી કે કોઈ કાયમી નોકરી કરવા જાય ત્યારે એને આ મેડિકલ સર્ટિફિકેટ રજૂ કરતી વખતે ધ્યાનમાં આવ્યું એટલે એની પણ ખૂબ સરસ રીતે રજૂઆત થઈ. સરકારના ધ્યાન પર પણ પહેલી વખત આવ્યું. સામાજિક ન્યાય અધિકારીતા મંત્રીને પણ રજૂઆત કરી કે ભાઈ આ ને કોઈ સ્પેશિયલ કેટેગરી એટલે કે 10% કેટેગરી એટલે જે કલર બ્લાઇન્ડનેસની છે તેને ગણીને એને પણ એમાં સમાવેશ કરવામાં આવે તો આવા દરેક યુવતીઓને ફાયદો થાય. સુરત જે રીતે આર્થિક પાટનગર છે અને સુરતની અંદરના જે કંઈ પ્રશ્નો અમારે રજૂ કરવાના હોય છે જેમાં સાથે લઈને લોકોને લઈને જવાનું હોય છે એમાં ખૂબ સારી રીતે અમારું સ્થાન રહ્યું. ત્યાં પણ દરેક મંત્રીઓ સાથે વાતચીત કરીને એનો ઉકેલ લાવવાનો પ્રયત્ન થયો એટલે 2020ની શરૂઆત ખૂબ સરસ થાય એ પહેલાં 2019માં ખૂબ સારી રીતે સરકારે પોતે જે પ્રથમ વર્ષના 6 મહિનાની અંદર શાસન દરમિયાન લોકો સુધી પહોંચાડવાના મુદ્દાઓ ખાસ કરીને જે આપણે ત્યાં હિન્દુ રાષ્ટ્ર તરીકે ભારત દેશ અને એની સાથે આજુબાજુના 3 દેશોની અંદર જે 6 જ્ઞાતિઓના ધર્મના લોકોને જ્યાં હેરાન થતા હતા અને જ્યાં એમને અન્યાય થતો હતો એ લોકોને નાગરિકતા આપવાના મુદ્દે જે બિલ રજૂ થયું તે મહત્વનું રહ્યું જે આપના માધ્યમથી અમે લોકો સુધી પહોંચાડવાના પ્રયત્ન થયો છે. ધન્યવાદ. તમામ માહિતી હમણાં દસ્તાવેજને આપણી સામે મૂકી છે. જે કંઈ કામ થયું એ પણ આપણી સામે છે જ. મહત્વની વાત એ છે કે પહેલી વાર
ભારતીય જનતા પાર્ટીએ ઇલેક્શનમાં આપેલા વચનો અને એક પછી એક એ પૂર્ણ કરવાની શરૂઆત કરીને પૂર્ણતા તરફ જઈ રહ્યા છે. પહેલી વાર મેનિફેસ્ટોમાં આપેલા વચનો પૂર્ણ કરતી પાર્ટી અથવા તો સરકારને રોકવાનો વિરોધ પક્ષો પ્રયત્ન કરે એ પણ આવા વખતે પહેલી વાર જોવા મળ્યું છે. હમણાં સુધી સરકાર ઉપર મેનિફેસ્ટોમાં આપેલા વચનો પૂર્ણ કરવા માટે વિપક્ષો દબાણ કરતા હોય એ પ્રકારનો માહોલ લોકસભામાં જોવા મળતો હતો. પરંતુ રામ મંદિરનો પ્રશ્ન હશે, નાગરિકત્વનો પ્રશ્ન હશે, કે જમ્મુ કાશ્મીરનો પ્રશ્ન હતો, 370મી કલમનો પ્રશ્ન હતો, રદ કરવા માટેનો 35A પ્રશ્ન હતો, આ બધા જ પ્રશ્નોને મેનિફેસ્ટોમાં ભારતીય જનતા પાર્ટીએ બધે આપેલા વચનોમાં સમાવેશ થયેલો છે અને એ વચનો પૂર્ણ કર્યા પછી એનો વિરોધ એ વિરોધ પક્ષો કરે છે. આવો માહોલ આ પહેલી વાર જોવા મળ્યો અને લોકોમાં ખૂબ પોઝિટિવ માહોલ મળ્યો કે પાર્ટીએ આપેલા વચનો સરકાર એક પછી એક પૂર્ણ કરી રહી છે, એનો પણ એક સારો માહોલ હતો. કેટલાક પ્રશ્નો જે આપણે પણ સુવિધિત છે, જે ટોલ ટેક્સનો એક પ્રશ્ન હતો એને પણ ઉકેલ શક્યા છે. અને બીજો એક પ્રશ્ન હતો કે ઘણા સમયથી સુરત શહેરમાં જે લોકોને મકાન માટેની સબસિડી મળતી નથી અને એની અંદર કેટલાક ટેકનિકલ મુદ્દા પણ હતા, હું આપના માધ્યમથી ખાસ આ વાત એટલા માટે કહેવા માંગુ છું કે કેટલાક લોકો એમાં એક નિયમ હતો કે એમણે પત્નીનું નામ દસ્તાવેજમાં હોવું ફરજિયાત છે, પરંતુ અજાણતા એમણે કદાચ પત્નીનું નામ દાખલ નહીં કર્યું હોય એના કારણે એમને સબસિડી નથી મળી. કેટલાક લોકોને પત્નીનું નામ હોવા છતાં પણ સબસિડી મળી નથી. કેટલાક લોકો કુંવારા છે એટલા માટે અથવા વિધવા છે એટલા માટે પતિનું નામ નથી રાખ્યું. આ તમામનો ઉકેલ હું ત્યાં કમિટીમાં અર્બન ડેવલપમેન્ટ કમિટીના સભ્ય હોવાને નાતે એની સફળતાપૂર્વક રજૂઆત કરી છે. દરેક બેંકોને સૂચના આપવામાં આવી છે કે જેમાં દસ્તાવેજ પતિનું નામ છે એમને તાત્કાલિક એની સબસિડી છૂટી કરવી, જેમના દસ્તાવેજમાં પતિનું નામ નથી એને સુધારામાં દસ્તાવેજ કરાવીને એને પણ સબસિડીનો લાભ આપવો, જે કુંવારા છે અથવા વિધવા છે એ માતાનું પણ નામ કે દીકરીનું નામ પણ એમાં સમાવેશ કરી શકે એ પ્રકારનો એની અંદર સર્ક્યુલર ગઈકાલે કદાચ થવાનો હતો, અથવા તો 2-3 દિવસમાં થઈ જશે. આ પ્રશ્નો ઉઠાવવાને કારણે આખા દેશમાં શહેરોમાં જ્યાં ટેકનિકલ પ્રશ્નોને કારણે જેમને સબસિડી નથી મળી આ તમામને સબસિડી મળશે એવો એક મહત્વનો મુદ્દો આપણે સફળતાપૂર્વક કરી શક્યા છીએ. તો આજે લોકોના જે પ્રશ્નો હતા, દાખલા દિવ્યાંગોને રિઝર્વેશન હોય છે એમને દરેક જગ્યાએ સરકારમાં 3%થી વધુ જોબ માટેના રિઝર્વેશન છે પરંતુ એનો અમલ થતો નથી. હું ફરીથી એ બધા જ સર્ક્યુલરો કઢાવીને કેન્દ્ર સરકારની અંદર આ દિવ્યાંગોને એનો રિઝર્વેશનનો લાભ મળે અને એટલા કોટામાં એમને નોકરી મળે એના માટેની પણ સફળતાપૂર્વક રજૂઆત કરી છે અને રાજ્ય સરકારોને એની સૂચના આપવા તરફ જઈ રહ્યા છે. તો આ રીતે જે નાના મોટા પ્રશ્નો હતા કે જે સુરત શહેરને સ્પર્શતા હતા એવા પ્રશ્નોને પણ વાચા આપવાનો પ્રયત્ન કર્યો છે. આગળ ઉપર પણ જે કેન્દ્ર સરકાર તરફથી મળતી ગ્રાન્ટ માટે પણ અમે સફળતાપૂર્વક પ્રયત્ન કરી ચૂક્યા છે. તાપી નદીની 972 કરોડની ગ્રાન્ટ પણ મેળવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. એના કારણે હવે તાપી નદી શુદ્ધિકરણની જે યોજનાને અમલમાં આવી રહી છે અને ઝડપથી એના પણ પરિણામ મળવાના છે. આજુબાજુની જે ખાડીઓ કે મિંડળો સહિતની નદીઓની પણ સફાઈ થાય એના માટે પણ અમે ગ્રાન્ટ મેળવવાના પ્રયત્નશીલ છીએ. તો આવા અનેક પ્રશ્નો જે આપણા માધ્યમથી પણ અત્યારે મીડિયામાં છપાય છે અને એના દ્વારા આપણે ખબર પડે છે કે લોકોના પ્રશ્નો શું છે, તો એને યોગ્ય જગ્યાએ રજૂઆત કરીને એને સફળતા મળે એવો પણ અમે પ્રયત્ન કરીએ છીએ. હમણાં 3 દિવસ પહેલા સુરતનો એ બે ફેમિલી એ આસામમાં ફસાઈ ગયા હતા અને હાઈવે પરવાને કારણે એમને ખૂબ જોખમમાં મુકાઈ ગયા હતા. એમના પરિવાર ચિંતામાં હતો, એમણે અમારો સંપર્ક કર્યો, અમે એમને સફળતાપૂર્વક અહીં લાવ્યા. તો આ રીતે પણ સુરત શહેરના નાગરિકોને જો કોઈ એવા પ્રશ્નો ઉભા થાય છે ત્યારે એમને અમે મદદ કરવાનો
પ્રયત્ન કરીએ છીએ. ઘણીવાર ઘણા બધા પ્રશ્નો જે કદાચ લોકોથી નથી આવતા એવા પ્રશ્નો મીડિયા એ અમારા ધ્યાન પર આવે છે અને એના કારણે અમે એમાં રજૂઆતો કહી શકીએ છીએ. એટલા માટે તમને બધાને પણ ખૂબ ખૂબ અભિનંદન પણ આપું છું. ગયા વખતે લોકસભા સત્ર પૂરું થયા પછી ભણી શકાયું નહોતું એટલે આ વખતે સત્ર પૂરું થતાની સાથે જ નીતિનભાઈને કહ્યું કે આપણે કાલે મળીએ અને આજે આપણે ભણવાનું નક્કી થયું છે. લોકસભાની રાજ્યસભાની થયેલા કામોની વિગતો તમને દસ્તાવેજને આપી છે. નાના મોટી વિગતો તમે આપી છે પણ એ સિવાય બી તમને કોઈ પ્રશ્ન હોય તો આપ ચોક્કસપણે પૂછી શકો છો અને એટલે જ આપણે બધા ભેગા થયા છીએ. ધન્યવાદ. ત્યારે પણ મેં આ વાત કરી હતી કે ફાસ્ટેગના સંચાલન જે કરે છે એ નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ તમે પણ આ લખીને ચેક કરી શકો છો. નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાની વેબસાઇટ ઉપર જે પ્રશ્નો પૂછાય છે તેમાં સ્પષ્ટપણે લખવામાં આવ્યું છે કે ફાસ્ટેગના અમલ કરવા પછી પણ જેમને જેમને પહેલા ફ્રી સર્વિસ મળતી હતી એમને એ લાભ ચાલુ રાખી શકાય અને જેમને પણ મંથલી પાસ આપવામાં આવતા હતા એ પાસ પણ એમને પાસની સગવડ પણ એમને આપવી જ પડે. તો આ રજૂઆત જ્યારે અમે ત્યાં કરી હતી ત્યારે પણ ત્યાંના અધિકારીઓ અમને હાથ ઊંચા કર્યા હતા અને કેટલાકે થયું હતું કે અમે આમાં કરી કશું કરી શક્યા નહીં. આંદોલન કરવા માટે બધા કોંગ્રેસ તલ પાપડાથી મારે એમને પણ કહેવું છે કે આ કોંગ્રેસના સમયમાં થયેલા એમઓયુમાં લોકલમાં પણ પૈસા ઉગ્રાવવા માટેની સત્તા અથવા તો શરત એ કોંગ્રેસના સમયમાં સાઈન થઈ છે એની કોપી પણ તમને મેળવીને આપી શકું છું. એટલે કોંગ્રેસ છે એના માટે આંદોલન કરે છે એને કોઈ અધિકાર નથી. લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન છે અને એટલે ત્યારે પણ જે બોરિયલ નાકા ઉપર આ ભ્રષ્ટાચાર ઉપસ્થિત થયો હતો ત્યારે પણ અમે આ રજૂઆત કરી હતી. જે એમઓયુમાં થઈ જે સરત છે અને 20 રૂપિયા પહેલાથી એ ટોલનાકા ઉપર ભાટિયા ટોલનાકા ઉપર લેવામાં આવે છે અને જતા આવતા 20 રૂપિયા એ જે આગળથી ચાલતી આવે જે સરત હતી એ નિયમ હતો એ જ આજે પણ ફાસ્ટેગ પછી પણ ચાલુ રહ્યો છે. એટલે આમાં પહેલા ફ્રી હતો ને હવે પૈસા લાગ્યા છે ફાસ્ટેગ પછી એવું નથી એ પણ એક ક્લિયર થઈ જવું જોઈએ. જે કોંગ્રેસ વાળા કામરેજમાં પણ આપણે આગલા દિવસે તમારી સાથે પત્રકાર મિત્રો સાથે ત્યારે આપણે મળ્યા અને વાત કરી હતી કે આ જે સગવડો છે એ ચાલુ રહેશે. કામરેજ ઉપર પણ કોઈ પણ ટાઈપનો ટેક્સ લેવામાં નહીં આવે. આ જાહેરાત કર્યા પછી પણ કોંગ્રેસે બીજા દિવસે પોતે બધા ત્યાં પહોંચીને જાણે એમણે તીર માર્યું હોય અને એમણે આ કામ પૂરું કર્યું હોય એવું બતાવવાનો પ્રયત્ન કર્યો. મને એવું લાગે છે કે કોંગ્રેસે આ દેશના અને આપણા વિસ્તારના લોકોની માફી માંગવી જોઈએ કે એમણે આ કન્ડિશન એમાં નાખીને એમને સુરતના શહેરના અને આજુબાજુના લોકોને લૂંટવાનો અને ફરવાનો એમને આપ્યો છે એના કારણે આ કદરગત ઉભી થઈ છે. ફરીથી આપને કહું છું કે કામરેજમાં કોઈ ટોલ ટેક્સ લેવામાં આવશે નહીં. ભાટિયા ટોલ ઉપર પણ જે પહેલાથી 20 રૂપિયાને જતા હતા 30 રૂપિયાની જે શરત પહેલાથી જે વસૂલ લેવામાં આવે છે એટલા જ એમના પણ લેવામાં આવે છે. એમને મંથલી પાસ જે આપતા હતા એ પણ કમિશન ચાલુ રાખવામાં આવી છે. એની અંદર કોમર્શિયલ વાહનોને પણ સમાવેશ કરી લેવામાં આવ્યો છે. તો આ જે આટલા દિવસે ઘણાને થયું કે કેવી રીતે આવ્યો મેં કોન્ટ્રાક્ટરને બોલાવીને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આ જે કન્ડિશન છે એને તમારે નિયમ પ્રમાણે ચાલુ રાખવી જ પડશે અને નહીં રાખશો તો તમારે રોષનો ભોગ બનવું પડશે. આ કોઈ પણ રીતે ચલાવી લઈશું નહીં. એ ત્યાર પછી એમની સાથે વાટાઘાટમાં નિર્ણય થયા પછી મેં પ્રેસને બોલાવીને આ વાત જાહેર કરી હતી. એટલે કોંગ્રેસ જે દાવો કરે છે અથવા તો જે લોકોને ગેરમાર્ગે દોરીને આંદોલનની વાત કરે છે મને લાગે છે કે એમણે આવી લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન નહીં કરવો જોઈએ. એ કન્ડિશન પહેલાથી કોંગ્રેસના સમય પર નાખવામાં આવી છે. એમાં ફેરફાર કયો અવકાશ નથી હોતો.
આપણા મનમાં આવે તો આપણે ત્યાં નથી કરી શકતા ને જે સરકાર કરી રહ્યા છે એને વળગી રહેવું પડે છે. બહુ સરસ સવાલ પૂછો. તમે કદાચ મીડિયાના છેલ્લા દિવસ જો આજે સવાર સુધી જોતા હશો તો જે દિલ્હીમાં જામિયામાં જે થયું છે એની અંદર જે લોકો પકડાયા છે એમાં આજે જે 10 લોકો પકડાયા છે તે અત્યારના વિદ્યાર્થી જ નથી. બીજા જે 10 લોકો પકડાયા છે એ સ્ત્રીના વેશમાં પુરુષો હતા, એટલે કે યુવાનો હતા, કે એમણે ઇરાદાપૂર્વક આ સળગાવવા માટેનો પ્રયત્ન કર્યો છે. એની પાછળ કોઈક પીડબળ છે કોઈકનું, અને કોઈક આર્થિક રીતે મદદ પણ કરી રહ્યું છે. અને 10 લોકો જેમની સામે પહેલા ગુનેગાર તરીકે ગુના દાખલ થયેલા છે એવા લોકો પણ આમાં આંદોલનમાં હતા. તો આ આંદોલન વિદ્યાર્થીના નામે જે ચલાવી રહ્યા છે એ ગુનેગાર તત્વો છે અને કોઈ હિત ધરાવનાર તત્વો એમાં દેખાઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી દિલ્હી એકમે પણ એમાં આપના ધારાસભ્ય અને આપના ડેપ્યુટી ચીફ મિનિસ્ટરના નામ સાથે ગઈકાલે પ્રેસમાં પણ એમની પર આરોપ કર્યા છે અને આજે સાબિત પણ થઈ રહ્યું છે. જે બસ સળગાવવાની પોલીસે બસ સળગાવી એવો આરોપ કર્યો હતો જે ગઈકાલે મીડિયામાં જ હતો કે બસ તો સળગી જ નથી, પરંતુ આ બસ સળગાવે છે એવી અફવા ફેલાવીને અમને વાતાવરણ ત્યાં ઉશ્કેરવાનો પ્રયત્ન ત્યાં પણ થયો હતો. અને જ્યાં પણ જે જગ્યાએ અમુક જગ્યાએ આસામમાં પણ જે આંદોલન થયો આજથી ત્યાં કર્ફ્યુ ઉઠાવી લેવામાં આવ્યો છે, કેમ કે એમના ધ્યાનમાં વાત આવી છે કે આ આંદોલનથી આ બિલથી કોઈને પણ કોઈનો અધિકાર છીનવતા નથી, ઉડતો અધિકાર આપવાની વાત છે. પરંતુ કેટલાક લોકો જે ઘૂસણખોરો ઘૂસી ગયા છે એમને એવું લાગે છે કે આ નાગરિકત્વ આપ્યા પછી આ બધાને આઈડેન્ટિટી મળી જશે અને આ આઈડેન્ટિટી વગરના લોકો ઘૂસણખોર છે એમને પાછા જવું પડશે અને એટલા માટે આ આંદોલન થઈ રહ્યું છે. બંગાળ એનો જોતો જાતો દાખલો છે અને આ દેશમાં ઘૂસણખોરો ઘૂસી ગયા હોય તેને પણ પ્રોટેક્શન આપવા માટે મમતા બેનર્જી સહિત કોંગ્રેસ સહિતના લોકો એને સપોર્ટ કરી રહ્યા હોય એવો માહોલ આખા દેશના લોકો સમજી પણ રહ્યા છે. એટલે આ આંદોલન ચોક્કસ જગ્યાએ થાય છે, એની અંદર ચોક્કસ પ્રકારના લોકો છે, ગુનેગારો છે, એની પાછળ કેટલીક રાજકીય બધા પ્રમાણે પત્રકારો સામે લોકસભા અને રાજ્યસભામાં સત્ર પૂરું થયા પછી પત્રકારોને મળીને કામોની વિગત એમના દ્વારા લોકો સુધી પહોંચે એના માટેનો અમારો પ્રયત્ન હોય છે. આજે પણ નાગરિકત્વ ધારાને કારણે જે લોકોને ફાયદો થયો છે એના કારણે વર્ષોથી નિરાશિત તરીકે આવેલા અને અધિકારથી વંચિત એવા લોકોને એક અધિકાર મળ્યો છે એના કારણે ભારતીય જનતા પાર્ટીએ જે વચનો મેનિફેસ્ટોમાં આપ્યા હતા એ રામ મંદિર હોય, 370 હોય, 35 એ હોય કે નિરસ્તને પોતે નાગરિકત્વ આપવાની વાત હોય આ તમામ મુદ્દાઓ એક પછી એક એ બધા પૂરા કરવા જઈ રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબની સરકારે પહેલી સરકાર છે કે એમણે ઇલેક્શન દરમિયાન આપેલા વચનોને પોતે ઈમાનદારીપૂર્વક એને પૂર્ણ કરે છે અને એના કારણે આખા દેશમાં એક સારું પોઝિટિવ વાતાવરણ પણ બન્યું છે, લોકોમાં ખુશીનું વાતાવરણ બન્યું છે.